હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું સુગર ફ્રી ગાજરનો હલવો, જે બનાવવો ખૂબ જ ઇઝી છે। તો એ માટેની સામગ્રી જોઈ લઈએ। સુગર ફ્રી ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીં લીધી છે છીણેલી ગાજર। આ મેં 1 કિલો ગાજરને ધોઈને છોલીને છીણી લીધી છે, તો આ 500 ગ્રામ જેટલી બચી ગઈ છે। અને મેં આનો જે વચ્ચેનો સફેદ ભાગ હોય એને હટાવી દીધો છે આ રીતે। આ મને પસંદ નથી તો મેં હટાવી દીધો છે। જો તમે ચાહો તો એની સાથે પણ એને છીણી શકો છો। અમે 4 મોટી ચમચી જેટલું ઘી લીધું છે। મેં અહીં માવો લીધો છે, તો માવામાંથી પણ ઘી અલગ થાય છે, તો બસ 4 મોટી ચમચી જેટલું જ ઘી લીધું છે। 100 ગ્રામ જેટલો મોળો માવો, આ હોમમેડ માવો છે અને આની રેસીપી મેં ઓલરેડી મારી ચેનલ પર અપલોડ કરેલી જ છે। એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જો તમે ચાહો તો જોઈ શકો છો। અમે 3 મોટી ચમચી જેટલી સુગર ફ્રી ગોલ્ડ લીધી છે। આ સુગર ફ્રી પાવડર તમને કોઈપણ મોલમાં કે બેકરીમાં કે કરિયાણાની દુકાનમાં ઇઝીલી મળી જશે। એ આ રીતની બોટલમાં આવે છે। અને જો તમે આની જગ્યાએ નોર્મલ ખાંડ યુઝ કરવા માંગતા હોય તો અડધો કપ ખાંડ લઈ લો, કાં તો તમારા સ્વાદ મુજબ લઈ લો। અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર, 1 મોટી ચમચી જેટલી બદામની કતરણ, ઝીણા સમારેલા કાજુ 1 મોટી ચમચી જેટલા, સૂકી દ્રાક્ષ 1 મોટી ચમચી, અને અમે દૂધ લીધું છે 250 ml, એટલે કે 1 કપ અને 1/4 કપ જેટલું દૂધ છે। તો મેં એક કડાઈ ગરમ કરવા મૂકી દીધી છે। એમાં સૌથી પહેલાં આપણે ઘી નાખશું। તમે ચાહો તો ઘી થોડુંક વધારે પણ લઈ શકો છો। ઘીને આપણે સારી રીતે હવે મેલ્ટ થવા દેશું। તો આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે। હવે આપણે આમાં જે છીણેલી ગાજર હતી એ નાખશું। નોનસ્ટિક કડાઈ યુઝ કરો જેથી તમારો હલવો ચોંટે નહીં। તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરીને ગાજરનું પાણી બળે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર 7 થી 8 મિનિટ માટે વચ્ચે વચ્ચે હલાવતા રહીને કૂક કરી લેશું। આપણે ગાજરને હાફ કૂક જ કરવાની છે, એ પછી જ આપણે એમાં દૂધ નાખશું, તો વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। મેં 7 થી 8 મિનિટ સુધી એને મીડિયમ ફ્લેમ પર કૂક કરી લીધી છે। આપણી ગાજર પણ હાફ કૂક થઈ ગઈ છે। તો હવે આપણે આમાં દૂધ નાખશું। આપણે આમાં માવો યુઝ કરીશું, તો દૂધની ક્વોન્ટિટી મેં અહીં ઓછી લીધી છે। જો તમે માવો સ્કીપ કરતા હોય તો 500 ml જેટલું દૂધ લઈ લો। તો હવે આ દૂધ આપણું જ્યાં સુધી સુકાઈ ના જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું, વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। તો તમે જોઈ શકો છો આપણા હલવામાંથી દૂધ એકદમ સુકાઈ ગયું છે અને આપણો હલવો પણ સરસ કૂક થઈ ગયો છે। મને ટોટલ 10 થી 12 મિનિટ લાગી છે। અને જો તમે આ રીતની મોટી છીણી યુઝ કરતા હો તો ગાજરને કૂક થતાં થોડીક વાર લાગે છે, તો મેં આ રીતની નાની છીણી યુઝ કરી છે જેથી એ જલ્દી કૂક થઈ જાય। તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરીને એમાં માવો નાખી દઈશું। પેન ગરમ જ છે, તો આપણો માવો સરસ મેલ્ટ થઈ જશે। માવાને આપણે સારી રીતે મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લેશું। તો માવો મિક્સ કરીને મેં 2 થી 3 મિનિટ કૂક કરી લીધું છે। હવે આપણે આમાં જે સુગર ફ્રી પાવડર લીધો હતો એ નાખી દઈશું। આ ખાંડમાં બિલકુલ પણ મોઇસ્ચર નથી હોતું, તો આમાંથી પાણી અલગ નથી થતું। જો તમે સાદી ખાંડ લેશો તો એમાંથી પાણી નીકળશે, તો એ તમારે વધારે કૂક કરવું પડશે। તો હવે આમાં ઇલાયચી પાવડર નાખશો, બદામ, કાજુ અને સૂકી દ્રાક્ષ પણ નાખી દેશું। તમે ચાહો તો આ ડ્રાયફ્રૂટ્સને ઘીમાં સાતળીને પણ નાખી શકો છો। તો હવે આ હલવામાંથી ઘી રિલીઝ થાય ત્યાં સુધી 2 થી 3 મિનિટ માટે આપણે કૂક કરીશું। તમે જોઈ શકો છો આપણા હલવામાંથી ઘી અલગ થઈ ગયું છે। તો હવે આપણે આને સર્વ કરી લેશું। તો આ ગાજરનો હલવો મેં કાઢી લીધો છે પ્લેટમાં। હવે આની ઉપર આપણે ગાર્નિશ માટે બદામ, કાજુ અને પિસ્તાની કતરણ નાખશું। તો આ બદામની કતરણ, ચોપ કરેલા કાજુ અને પિસ્તાની કતરણ નાખી દેશું। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો સુગર ફ્રી ગાજરનો હલવો। આપણે આમાં સુગર ફ્રી પાવડર યુઝ કર્યો છે, તો એનાથી તમારી કેલરી કે વેટ બિલકુલ નહીં વધે। અને જો તમે ડાયાબિટીક પેશન્ટ હોય તો પણ તમે આને જેટલો ચાહો એટલો ખાઈ શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે।
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.